નમસ્કાર દર્શક મિત્રો, અત્યાર સુધી આપણે જોયું કે ટેક્સ્ટ ડેટા ટાઈપનો યુઝ કરી અને આપણે કોઈ સ્ટ્રિંગ પ્રિન્ટ કરાવી શકીએ છીએ. જેમ કે અત્યારે આપણે પ્રિન્ટ સ્ટેટમેન્ટમાં દેવવ્રત નોલેજવિલા એવું પ્રિન્ટ કરાવેલું છે. પણ હવે મારે દેવવ્રત નોલેજવિલા આ રીતે નથી લખવું મિત્રો, મારે કંઈક અલગ રીતે લખવું છે. દેવવ્રત પ્રથમ હરોળમાં અને નોલેજવિલા બીજી હરોળમાં, એટલે કે મારે બંને સેન્ટેન્સ કે બંને જે શબ્દો છે એને અલગ અલગ લાઈનમાં લખવા છે. તો કઈ રીતે લખી શકાય? અથવા તો મારી પાસે આ રીતે અલગ અલગ સેન્ટેન્સ છે જે મારે એક પછી એક અલગ અલગ લાઈનમાં લખવા છે. મારે આખો પેરેગ્રાફ જે છે અને અમુક વાક્યો અલગ અલગ લાઈનમાં લખવા છે. તો કઈ રીતે લખી શકાય? ચાલો જોઈએ. દેવવ્રત નોલેજવિલાની ગુજરાતી ચલચિત્ર શ્રેણી આરંભ પાયથોન પ્રોગ્રામિંગમાં આપ સર્વેનું ફરી એક વખત હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન. આજે આપણે જોઈશું કે જે સ્ટ્રિંગ આપણે પ્રિન્ટ કરાવતા હતા પ્રિન્ટ સ્ટેટમેન્ટની અંદર, કે જે વાક્ય લખતા હતા એક સાથે એક જ લાઈનમાં, એને મારે અલગ અલગ લાઈનમાં લઈ જવું હોય કે એક વાક્યને અટકાવી અને પછીનો જે ભાગ છે એ મારે બીજી હરોળમાંથી ચાલુ કરવો હોય, નેક્સ્ટ લાઈનમાંથી, તો કેવી રીતે કરી શકીએ? ચાલો જોઈએ મિત્રો. તો શરૂ કરીએ. પાયથોન ડોક્યુમેન્ટેશનમાં આપણે જોઈશું તો અહીંયા આપણને એક એક્ઝામ્પલ આપેલું છે. એસ નામનો એક વેરિયેબલ લીધો છે અને એની અંદર એક સેન્ટેન્સ સ્ટોર કરાવેલું છે. ફર્સ્ટ લાઈન, ત્યાર પછી ફૂલ સ્ટોપ અને ત્યાર પછી સ્લેશ એન કરીને લખેલું છે સેકન્ડ લાઈન. એટલે કે મિત્રો સ્લેશ એન નો અર્થ અહીંયા થશે ન્યૂ લાઈન. જ્યારે પણ બેકવર્ડ સ્લેશ અને ત્યાર પછી એન લખવામાં આવે તો ત્યાર પછીનું જે કાંઈ પણ સ્ટ્રિંગની અંદર લખેલો જે ભાગ છે બાકીનો, એ આગળની હરોળમાં જઈને પ્રિન્ટ થશે, એટલે કે નેક્સ્ટ લાઈનમાં જઈને પ્રિન્ટ થશે. ટ્રાય કરી લઈએ. આપણું પ્રિન્ટ સ્ટેટમેન્ટ અહીં લખેલું જ છે. અહીંયા હું દેવવ્રત પછી સ્લેશ એન લખું છું અને ફરી એક વખત ફાઇલને રન કરું છું તો આપ જોઈ શકશો કે દેવવ્રત પછી જે નોલેજવિલા લખેલું છે એ આગળની લાઈનમાં જઈને પ્રિન્ટ થયેલું છે. હવે તમને એવું થશે કે નોલેજવિલા કે ની આગળ એક સ્પેસ વધારે છે, તો એ સ્પેસ હું અહીંથી ડિલીટ કરી દઉં છું અને પછી આ રીતે લખું છું દેવવ્રત સ્લેશ એન નોલેજવિલા. તો પ્રથમ હરોળમાં મારું જે પ્રિન્ટ થયેલો શબ્દ છે દેવવ્રત, બીજી હરોળમાં પ્રિન્ટ થયેલો શબ્દ છે એ છે નોલેજવિલા. એટલે કે મિત્રો જ્યારે પણ તમે કોઈ ભાગને ત્યાર પછીની લાઈનમાં પ્રિન્ટ કરાવવા માંગતા હો ત્યારે તમારે યુઝ કરવાનો છે સ્લેશ એન નો. અહીંયા એને વેરિયેબલ લઈને ટ્રાય કરેલું છે. એ રીતે પણ આપણે કરી શકીએ કે દેવવ્રત નોલેજવિલા જે સ્ટ્રિંગ છે એને કટ કરી અને હું કોઈ વેરિયેબલમાં મૂકી દઉં છું. અહીંયા હું લખી દઉં છું નેમ ઇક્વલ ટુ આ સ્ટ્રિંગ અને પ્રિન્ટની અંદર હું નેમ વેરિયેબલને પ્રિન્ટ કરાવી દઉં છું અને ફરીથી રન કરીશ તો મિત્રો આપ જોઈ શકશો કે આપણને સેમ આઉટપુટ મળશે. પણ માનો કે મિત્રો આપણી જે સ્ટ્રિંગ છે હાલની દેવવ્રત નોલેજવિલા, એની અંદર કોઈ જગ્યાએ સ્લેશ એન બાય ડિફોલ્ટ કેરેક્ટર આવતા નથી. માની લઈએ કે કોઈ સ્ટ્રિંગની અંદર સ્લેશ એન બાય ડિફોલ્ટ કેરેક્ટર આવે છે, તો શું થાય? તો ત્યાર પછીનો ભાગ ઓટોમેટિકલી ન્યૂ લાઈનમાં જતો રહે. જો અહીંયા એક્ઝામ્પલ આપેલું છે, એક પાથ આપેલો છે, આ એને આપણે સ્ટ્રિંગમાં લઈએ, નેમની અંદર દેવવ્રત નોલેજવિલાની બદલે આ પાથ લઈએ અને આપણે એને પ્રિન્ટ કરાવીએ તો આપ જોઈ શકો છો C:/sum પછીનો જે સ્લેશ NAME જે પાથ છે એની બદલે સ્લેશ N ને જે છે એને ન્યૂ લાઈન તરીકે કન્સિડર કરી લીધું અને AME જે છે એ બીજી લાઈનમાં જતો રહ્યું છે. પણ મારે આવું નથી કરવું. મારે જે છે એ આ પાથ એક જ લાઈનમાં પ્રિન્ટ કરાવવો છે અને સ્લેશ એન પણ પ્રિન્ટ કરાવવું છે. તો હું શું કરી શકું? તો હું અહીંયા લઈ શકું રો સ્ટ્રિંગ, પાયથોનની રો સ્ટ્રિંગ. અહીંયા હું આગળ ખાલી R લખી દઈશ અને ફરીથી આ સ્ટ્રિંગને હું પ્રિન્ટ કરાવીશ તો મારો જે પાથ છે એ એક જ લાઈનમાં પ્રિન્ટ થઈ ગયો છે અને અહીંયા R ની અંદર જે કોટેડ સ્ટ્રિંગ છે એનો સ્લેશ એન જે છે એ પાયથોનના સ્લેશ એન તરીકે કન્સિડર થશે નહીં. હવે મિત્રો આ તો થઈ એક લાઈન અને બીજી લાઈનની વાત કે સ્લેશ એન થી અલગ લાઈનમાં લઈ જઈએ. પણ મારે મિત્રો કોઈ આખો પેરેગ્રાફ પ્રિન્ટ કરાવવો છે કે આખો ફકરો પ્રિન્ટ કરાવવો છે, તો એના માટેનું સોલ્યુશન શું? જો મિત્રો તમને ખ્યાલ હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરો અને વિડીયોને પુશ કરી અને એક ફકરો પ્રિન્ટ કરાવીને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરો, જેથી મને ખ્યાલ આવે કે તમને કેટલું આવડે છે. આ ઉપરાંત જો હજુ પણ તમને કોઈ પ્રશ્નો રહેતા હોય, આગળના વિડીયો જે આપણી સિરીઝ ચાલુ છે ત્યારથી લઈને કોઈ ઉપરના વિડીયો આપ શ્રીને જોવાના બાકી હોય તો ઉપર
રાઈટ હેન્ડ સાઈડ ટોપ કોર્નરમાં આઈ બટન ઉપર હું આગળના વિડીયોની લિંક પણ મૂકી દઉં છું, જ્યાંથી તમે ટેક્સ્ટ ડેટા ટાઈપ આપણે જ્યારથી ચાલુ કર્યો તો આ પહેલાના વિડીયોમાં ટેક્સ્ટ ડેટા ટાઈપની અંદર આપણે શું શીખ્યા એ ત્યાં તમે ક્લિક કરીને શીખી શકશો. ચાલો હવે જોઈએ પેરેગ્રાફ પ્રિન્ટિંગ. એ પહેલા આપણે અત્યારે જે કન્ટેન્ટ જોયું એને એક ન્યૂ ફાઇલમાં સેવ કરી લઈએ બેકઅપ માટે. આરંભ ઉપર ક્લિક કરીશ, ન્યૂ પાયથોન ફાઇલ. ફાઇલનું નામ આપશું 3.1.2 b_new line પેરેગ્રાફ. એન્ટર આપીએ અને આપણો જે કોડ છે એને કંટ્રોલ X કરીને અહીંયા લઈ લઈએ. ત્યાર પહેલાનું પણ જે લખેલું છે ફરીથી લઈ લઈએ. ચાલો મિત્રો હવે કોઈ એક પેરેગ્રાફ કોપી કરીએ. ડોક્યુમેન્ટેશનમાંથી જ ટેક્સ્ટ ડેટા ટાઈપનો આ જે પેરેગ્રાફ છે એને આપણે કોપી કરી લઈએ અને અહીંયા પ્રિન્ટ સ્ટેટમેન્ટની અંદર એને પેસ્ટ કરીએ. કોટેશન રાખવાના રહી ગયા છે. ઓકે, હવે બરાબર છે. અંદર ડબલ કોટેશન છે જેથી કરીને એરર આપી રહ્યું છે. કોઈ વાંધો નહીં, આપણે એને સિંગલ કોટમાં પ્રિન્ટ કરીએ. હવે આઈ થિંક કોઈ એરર આવવી જોઈએ નહીં. અહીંયા સિંગલ કોટની અંદર અમુક વસ્તુ કોટેડ થયેલી હશે તો એના લીધે એરર આવશે. જોઈ લઈએ કે કોઈ વસ્તુ સિંગલ કોટમાં છે આની અંદર. હા, અહીંયા છે. આને આપણે લઈ લઈએ ડબલ કોટની અંદર તો કદાચ આપણી એરર જતી રહેશે. હા, તો આ જે પેરેગ્રાફ છે આપણો એક સિંગલ લાઈનમાં અત્યારે આવી ગયો છે, પણ મારે આ રીતે સિંગલ લાઈનમાં પ્રિન્ટ નથી કરાવવું. બરાબર છે. અથવા તો આ જે છે મેં સિમ્પલ સ્ટ્રિંગ પ્રિન્ટ કરાવેલી છે. મારે કોઈ પેરેગ્રાફ આખો પેસ્ટ કરવો હોય કે મારી પાસે મલ્ટિપલ લાઈન હોય તો મારે શું કરવાનું? તો હું અહીંયા સિંગલ કોટ ન લેતા આખો પેરેગ્રાફ લઈશ. આ સ્ટ્રિંગને હું ફરીથી કોપી કરી લઉં. કોપી કરવાની કોઈ જરૂર નથી મિત્રો, ઓલરેડી આપણે કરેલી જ છે. ઓનલી ખાલી ડિલીટ કરી દઈએ. હવે હું કંઈક આવું કરીશ. આપણે ડબલ કોટ્સ લેતા હતા, આની બદલે ટ્રિપલ કોટ લઈએ. ટ્રિપલ કોટ શરૂમાં અને ટ્રિપલ કોટ પછી, એટલે ટોટલ 6 કોટ થયા, 6 કોટ. અને હું અહીંથી એન્ટર આપી દઉં. હવે આ બંને ટ્રિપલ કોટની વચ્ચે હું જે કાંઈ પણ લખીશ એ આખા પેરેગ્રાફ તરીકે પ્રિન્ટ થશે. એટલે કે જે આપણો સિંગલ કોટ ડબલ કોટ વચ્ચેનો એરરનો ઇસ્યુ હતો કે અહીંયા તમે પેરેગ્રાફમાં જોવો જ્યાંથી આપણે કોપી કર્યું ત્યાં સ્ટ્રિંગ જે છે અહીંયા ડબલ કોટની અંદર છે, અહીંયા 3 ડોટ્સ છે એ સિંગલ કોટ્સની અંદર છે. તો આપણે આખી સ્ટ્રિંગને સિંગલ કોટમાં લખવી કે ડબલ કોટમાં? આવું તો જો મોટું ડોક્યુમેન્ટ હોય તો ઘણા બધા પ્રશ્નો ઉદ્ભવે. હવે હું ફરીથી એને કોપી કરીને અહીંયા પેસ્ટ કરવાનો પ્રયત્ન કરીશ તો મને કોઈ ટાઈપની એરર મળવી જોઈએ નહીં. ઓકે, રન કરું છું. ફરી એક વખત એક લાઈનમાં બધું આવી ગયું, પણ આ વખતે મને કોઈ એરર ના મળી. શા માટે? કે મેં પેરેગ્રાફ કોટેશન ટ્રિપલ કોટ્સની અંદર મૂકેલું છે. હવે અહીંયા જે છે મારું સ્ટ્રિંગ ડબલ કોટમાં લખેલું છે અને અહીંયા જે આગળ 3 ડોટ્સ ક્યાંક હતા એ આપણે જોઈ લઈએ. સિંગલ કોટેશનની અંદર હતા. આગળ જઈએ તો અહીંયા સિંગલ કોટ્સમાં 3 ડોટ્સ છે. તો હવે અંદરના કન્ટેન્ટ્સ કોઈ ડબલ કોટ્સની અંદર કોટેડ કરેલા છે કે સિંગલ કોટ્સની અંદર કોટેડ કરેલા છે એનાથી કશો ફરક પડતો નથી, કેમ કે મેં આખો પેરેગ્રાફ છે એ ટ્રિપલ કોટ્સની અંદર મૂકી દીધેલો છે. હવે મારે આને લાઈન બાય લાઈન એક એક વાક્ય મારે છૂટું પાડવું છે કે મારે નંબર્સ થી ધીસ ઇન્ક્લુડ્સ આને નવી લાઈનમાં લઈ જવું છે. તો હું એન્ટર આપી દઉં સામાન્ય રીતે. એ જ રીતે ધે કેન બી થી મારે આ નવી લાઈનમાં લઈ જવું છે. તો હવે મને લાગે છે કે સરસ લાગી રહ્યું છે અને ફરીથી હું આને રન કરું તો આ જે છે મિત્રો તમને નીચે લાગશે કે એક ફકરા તરીકે પ્રિન્ટ થઈ ગયું છે. ત્રણેય વાક્યો અલગ અલગ લાઈનમાં અલગ અલગ હરોળમાં આવી ગયા છે. તો આ રીતે આપણે કોઈ પેરેગ્રાફ પ્રિન્ટ કરાવી શકીએ પાયથોનની અંદર. આગળ જોઈએ. અહીંયા 3 times un followed by ium એવું એક્ઝામ્પલ આપેલું છે. આપણે ટ્રાય કરીએ. પ્રિન્ટ ફંક્શન લઈએ. ફંક્શનની અંદર હું લખું છું 3 × દેવ અને ત્યાર પછી હું લખું છું વ્રત. તો મિત્રો આપ જોઈ શકો છો અહીંયા દેવવ્રત જે છે એ 3 વખત પ્રિન્ટ થશે, કારણ કે આ બંને સ્ટ્રિંગ જે છે મેં સાથે રાખેલી છે. હવે હું 3 × દેવ અહીંયા લખું છું પ્લસ VRAT. તો હવે મને શું મળવું જોઈએ? 3 વખત દેવ અને ત્યાર પછી છેલ્લા દેવની પાછળ વ્રત. ફરીથી રન કરીએ. 1 મિનિટ. આ જે છે એને આપણે એઝ ઇટ ઇઝ રાખીએ. નવી લાઈન લઈ અને ટ્રાય કરીએ જેથી કરીને તમને ફરક સમજાય. તો જુઓ અહીંયા 3 વખત દેવ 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 અને ત્યાર પછી વ્રત એવું પ્રિન્ટ થયેલું છે, જ્યારે આગળનામાં 3 વખત દેવવ્રત પ્રિન્ટ થયેલું છે. તો અહીંયા જે દેવ અને વ્રત છે બંને વચ્ચે કોઈ સાઇન આપણે લખેલી નથી, એટલે કે બંને સ્ટ્રિંગ ઓટોમેટિકલી કોન્કેટ થઈ ગયેલી છે, એક સાથે મર્જ થઈ ગયેલી કે ભેગી થઈ ગયેલી છે.
અને એનું 3 વખત મલ્ટીપ્લિકેશન એટલે કે દેવવ્રત 3 વખત પ્રિન્ટ થયું. અહીંયા દેવ અને વ્રત વચ્ચે એક પ્લસ ઓપરેટર આપેલો છે. તો આપણે જોયું એ રીતે ઓપરેટર પ્રેસિડેન્સ અને એસોસિએટિવ પાયથન બાય સેલ્ફ એઝ એ કેલ્ક્યુલેટર કામ કરતું હતું. તો પેલા કયું ઓપરેશન પરફોર્મ થશે? મલ્ટીપ્લિકેશન વાળું પેલા ઓપરેશન પરફોર્મ થાય તો દેવનું 3 વખત મલ્ટીપ્લિકેશન થાય એટલે કે દેવ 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 એવું 3 વખત પ્રિન્ટ થાય અને ત્યાર પછી પ્રિન્ટ થશે VRAT વ્રત એટલે કે દેવ વ્રત. ત્યાર પછીના એક્ઝામ્પલમાં સિમ્પલ બે સ્ટ્રિંગ નું કોન્કેટેનેશન કરેલું છે. કંટ્રોલ ડી કરીએ, આગળથી 3 મલ્ટીપ્લાય બાય કાઢી નાખીએ, દેવ અને વ્રત વચ્ચે પ્લસ ની નિશાની કાઢી નાખીએ અને પ્રિન્ટ કરીએ તો દેવ અને વ્રત બંને કમ્બાઈન થઈ ગયું. એ સિમ્પલ ફંડામેન્ટલ છે. આઈ થિંક મને એમાં કઈ વધારે સમજાવવાની જરૂરિયાત લાગતી નથી. ત્યાર પછી ટેક્સ્ટ ની અંદર એક પેરેગ્રાફ લીધો છે અને ટેક્સ્ટ ને પ્રિન્ટ કરાવેલો છે. આપણે જોયું એ રીતે કે અહીંયા જે મેં પેરેગ્રાફ લીધેલો છે એને કોઈ હું વેરિયેબલમાં સ્ટોર કરાવી દઉં અને પછી પ્રિન્ટ કરાવવું તો એ ડાયરેક્ટ પેરેગ્રાફ તરીકે જ પ્રિન્ટ થશે. ત્યાર પછી આગળ વધીએ તો અહીંયા કોઈ એક સ્ટ્રિંગ અને વેરિયેબલ બંનેનું કોન્કેટિનેશન કરવાની ટ્રાય કરેલી છે તો મિત્રો અહીંયા સિન્ટેક્સ એરર આવશે, કોન્કેટિનેશન થઈ શકશે નહીં. ધ્યાનથી સમજીએ મિત્રો, અહીંયા શું કહેવા માંગે છે? પ્રીફિક્સ ની અંદર એક સ્ટ્રિંગ સ્ટોર કરાવેલી છે પાઈ અને પછી પ્રીફિક્સ અને એના પછી લખેલું છે થોન. એટલે કે મિત્રો અહીંયા આપણે ટ્રાય કરીએ, કંટ્રોલ ડી કરીને આગળ વધીએ. એક સ્ટ્રિંગ ની અંદર હું સ્ટોર કરાવું છું દેવ એટલે કે એક નેમ ની અંદર હું લઈ લઉં છું એક મારી સ્ટ્રિંગ દેવ અને ત્યાર પછી હું આને આ રીતે પ્રિન્ટ કરાવું છું કે પ્રિન્ટ નેમ અને કોટેશન ની અંદર લખું છું VRAT એટલે કે મારે દેવ અને વ્રત કમ્બાઈન કરવું છે પણ દેવ મારું નેમ નામના વેરિયેબલમાં સ્ટોર કરાવેલું છે અને હું આને પ્રિન્ટ કરવાની ટ્રાય કરીશ તો મિત્રો મને એરર મળશે. આપ અહીંયા વાંચી શકો છો, સિન્ટેક્સ એરર, ઇનવેલિડ સિન્ટેક્સ. કઈ જગ્યાએ એરર છે એ પણ તમને એરોથી બતાવશે કે નેમ અને વ્રત આ બંનેની વચ્ચે અહીંયા એરર છે. તો એ બંનેની વચ્ચે જો હું પ્લસ ઓપરેટર મૂકી દઈશ તો મારી એરર સોલ્વ થઈ જશે અને ફરીથી હું રન કરું તો દેવવ્રત આખું પ્રિન્ટ થઈ ગયું. પણ આ પ્લસ ની નિશાની જ્યારે તમે કરતા ભૂલી જશો તો તમને અહીંયા એરર મળશે. અહીંયા આગળ વધીએ તો એ લોકોએ પ્રીફિક્સ પ્લસ થોન એટલે કે પાઈ પ્લસ થોન લખીને એરર સોલ્વ કરેલી છે. ત્યાર પછી આગળ વધીએ તો સ્ટ્રિંગ જે છે એનું ઇન્ડેક્સિંગ અહીંયા સમજાવેલું છે. તો સ્ટ્રિંગ ઇન્ડેક્સિંગ વાળો ભાગ છે એ આપણે હવે પછીના આગળના વિડીયોમાં કવર કરીશું. અત્યાર સુધી અમારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર તેમજ ધન્યવાદ.